જામનગરના નાના થાવરિયા ગામે લુખાદ્વારા ગામમાં ખેડૂત પર જીવલેણ હુમલો કરવાની ઘટના બાદ ખુલ્લી તલવાર સાથે ગામમાં આતંક મચાવતા નાના એવા થાવરિયા ગામમાં ભયનો માહોલ ફેલાયો છે। જામનગર પંથકના નાના થાવરિયા ગામમાં મંગળવારે સંદીપસિંહ દરબાર નામના લુખાએ ગામમાં મનફાવે તેમ ગારો કાઢી એક ખેડૂત પર પાદરમાં લાકડી વડે બેફામ મારી જીવલેણ હુમલો કર્યો હતો અને તેના ત્રણેય ભાઈઓને ગામના પાદરમાંથી નીકળશે તો પતાવી દેવાની ધમકી આપી હતી। ઘાયલ થયેલા નંદલાલ નામના ખેડૂતને તાત્કાલિક સ્થાનિક લોકોએ 108 મારફતે નંદલાલ મોહનભાઈ કારસરિયા નામના 50 વર્ષીય ખેડૂતને તાત્કાલિક સારવાર માટે જામનગરની જીજી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો। આ સમગ્ર ઘટના અંગેની જાણ થતાં જ જામનગરથી પંચકોશીય ડિવિઝન પોલીસ કાફલો ઘટનાસ્થળે અને જીજી હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો અને ઈજાગ્રસ્ત ખેડૂતને વિધિવત ફરિયાદ નોંધી સંદીપસિંહ નામના હુમલાખોર લુખાને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા, પરંતુ લુખા ટોળકીની ખબર પડતાં જ સંદીપસિંહ નામના માથાભારે શખ્સને બગાડી મૂક્યો હતો। હર્ષલ ખંદેડિયા, ZSTV, જામનગર।